હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ હિમોગ્લોબિનના ગુણોથી ભરપૂર એવો બીટરૂટનો હલવો. આ હલવો તમે શિયાળા દરમિયાન માત્ર 2 થી 3 વખત બનાવીને ખાઈ લેશો તો તમારા શરીરની અંદર લોહીની કમી ક્યારેય નહીં થાય. અને હા, આ હલવો ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે એકવાર ખાધા પછી તમે ગાજરનો હલવો પણ ભૂલી જશો. તો ચાલો બનાવીએ. સૌપ્રથમ બીટરૂટનો હલવો બનાવવા માટે મેં 200 ગ્રામ જેવી ઘાંગરા સાકર લીધી છે, 150 ગ્રામ જેવો મોળો માવો લીધો છે, થોડાક ડ્રાયફ્રૂટ્સ લીધા છે, 500 ml દૂધ લીધું છે, 500 ગ્રામ બીટ લીધા છે અને તેની સાથે એક નાની વાટકી ભરીને ઘી લીધું છે. આ 150 ml ઘી છે. હવે સૌ પ્રથમ આપણે બીટને છોલી લેવાના છે. ઉપરની સ્કીન આપણે નીકાળી લઈશું. મેં આ 1/2 કિલો બીટનો હલવો બનાવ્યો છે. તમારે વધારે બનાવવો હોય તો તમે 1 કિલો બીટ પણ લઈ શકો છો. પર હા, બધી જ વસ્તુની ક્વોન્ટિટી તમારે ડબલ કરી દેવાની છે. આ જ રીતે આપણે બધા જ બીટને છોલી લેવાના છે. તો આ જ રીતે આપણે બધા જ બીટ છોલી લઈશું. આપણા બધા જ બીટ છોલી અને મેં રેડી કરી લીધા છે. હવે આ રીતે આપણે દૂધી ખમણવાની ખમણી આવે છે તેનાથી બધા જ બીટને આપણે ખમણી લેવાના છે. તો એ જ રીતે મેં બધા જ બીટને ખમણી અને તેની ખમણ બનાવીને રેડી કરી લીધું છે. હવે એક પેનની અંદર આપણે એક નાની વાટકી ભરીને ઘી અંદર એડ કરવાનું છે. આ 150 ml જેટલું ઘી મેં લીધું છે. તેને એકદમ સરસ ગરમ થવા દઈશું. ઘી આપણું એકવાર સરસ ગરમ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની છે. આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે જે બીટ ખમણીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. હવે આ બીટના છીણને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એકદમ સરસ સાંતળવાના છે. આ રીતે હલાવતા જઈશું અને એકદમ સરસ સાંતળી લેવાનું છે. જ્યાં સુધી આપણા બીટના હલવામાંથી એકદમ સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. આ રીતે સતત હલાવતા જવાનું છે આપણે. હવે 5 થી 7 મિનિટ પછી આપણા બીટનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને તેની અંદરથી એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને આપણું બીટનું છીણ એકદમ સરસ સંતળાઈ જવા આવ્યું છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. હવે આપણું બીટનું છીણ સરસ સંતરાઈ ગયું છે તો તેની અંદર આપણે 2 ગ્લાસ જેટલું દૂધ એડ કરી દઈશું. આ 500 ml દૂધ લીધું છે મેં. તેને મિક્સ કરી લઈશું સરસ. હવે આપણે દૂધ બળે ત્યાં સુધી થવા દઈશું. સતત હલાવતા જવાનું છે આપણે. હવે લગભગ 5 મિનિટ પછી આપણું દૂધ ઓલમોસ્ટ બળી ગયું છે. હવે તેની અંદર મેં 200 ગ્રામ જેવી જે ઘાંગરા સાકર લીધી હતી તેને દરદરી વાટી લીધી છે તે અંદર એડ કરી દઈશું. તમે આની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો અને મીઠાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી પણ કરી શકો છો.
તો હવે જે આપણે સાકર એડ કરી છે તેનું પાણી છૂટું પડશે હલવાની અંદર. તો આપણું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે હલવાને થવા દઈશું. તો ઓલમોસ્ટ આપણું બધું જ પાણી બળી ગયું છે હલવાની અંદર. તો હવે તેની અંદર આપણે 150 ગ્રામ જેવો અમે મોળો માવો લીધો છે તે અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર મેં કાજુ બદામ લીધા હતા, તેના મોટા મોટા ટુકડા કરી લીધા છે તે અંદર એડ કરી દઈશું. ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અડધી ચમચી જેવો. હવે બરોબર હલાવી અને સરસ મિક્સ કરી લઈશું. અને ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તો હવે આપણા હલવામાંથી ઘી છૂટું પડી ગયું છે અને આપણો સરસ મજાનો હલવો બનીને પણ રેડી છે. તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો લોહીની ખાણ કહી શકાય તેવો આ હલવો તમે શિયાળા દરમિયાન બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને હા, તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.